ભાજપ જેની ટિકિટ કાપે છે તેને સાંત્વના પણ આપે છે, કહે છે જો ભાઈ શાંતિ રાખ, આવનાર સમયમાં મોટો હોદ્દો પણ મળી શકે છે. કેટલાક તેવા નેતા પણ છે કે જેમનું રાજકીય કરિયર પૂર્ણ થઈ ગયું હતું, ત્યારબાદ ફરી તેને તક મળી છે અને ફરી તે સંગઠનમાં આગળ વધી રહ્યા છે, ધારાસભ્ય પણ છે. પરંતુ જેનો સૂર્ય એક સમયે મધ્યાહન પર હતો, જેમને બે વખત મુખ્યમંત્રીનો લાડવો મોઢા સુધી આવ્યો અને ચાલ્યો ગયો, તે નીતિન પટેલ અને જેમનું એક બહોળું વર્ચસ્વ છે સૌરાષ્ટ્રમાં ધારાસભ્યો વચ્ચે અને સાંસદો વચ્ચે. કહેવાય છે તેમનું એક ગ્રુપ પણ ગુજરાતમાં એક્ટિવ છે, તેવા મનસુખ માંડવિયા, આ બંને વિશે એક સમાચાર સામે આવ્યા છે. પહેલાં વાત કરીએ નીતિન પટેલની. નીતિન પટેલ પૂર્વ નાયબ મુખ્યમંત્રી રહી ચૂક્યા છે. આવનાર સમયમાં તેમને યુપીમાં પ્રભારી બનાવવામાં આવી શકે તેવી ચર્ચા છે. એક ચર્ચા તેવી પણ છે કે રાજ્યસભાની સીટો ખાલી પડી રહી છે તો એક સીટ પર નીતિન પટેલને મોકલવામાં આવી શકે છે. હવે વાત રહી મનસુખ માંડવિયાની. મનસુખ માંડવિયાને લઈને સમાચાર એ છે, આમ તો તેઓ પણ મુખ્યમંત્રીની રેસમાં છેલ્લે આગળ હતા, આખરી તકે ભૂપેન્દ્ર પટેલે બાજી મારી હતી. પરંતુ મનસુખ માંડવિયાને આવનાર સમયમાં ગુજરાતના પ્રદેશ અધ્યક્ષ બનાવવામાં આવી શકે છે. સાથે એ પણ વાત છે કે તેમને લોકસભા સીટની તૈયારી કરવા માટે પણ કહેવામાં આવ્યું છે, સુરતથી લોકસભા ચૂંટણી પણ લડી શકે છે. શું છે વધુ વિગત, કોણે કોની સાથે કરી હતી બેઠક અને શું ગોઠવ્યા છે સોગઠા, જોઈશું આ વિડીયોમાં. આપ જોઈ રહ્યા છો ગુજરાત તક, આપની સાથે હું છું ધાર્મિક વાળા. ગુજરાતની રાજનીતિને અસર કરતા મોટા સમાચાર સામે આવ્યા છે. સૂત્રોના કહ્યા અનુસાર ભાજપ ગુજરાતમાં પ્રદેશ પ્રમુખ બદલી શકે છે. કેન્દ્ર સરકારમાં સ્વાસ્થ્ય મંત્રી રહેલ મનસુખ માંડવિયાને ભાજપ પ્રદેશ પ્રમુખની જવાબદારી સોંપી શકે છે. સૂત્રોના કહ્યા અનુસાર માંડવિયાને લોકસભા ચૂંટણી લડવા માટે પણ તૈયારી કરવા સૂચના આપવામાં આવી છે. એટલું જ નહીં પરંતુ મનસુખ માંડવિયા સુરતથી લોકસભા ચૂંટણી પણ લડી શકે છે. માંડવિયાએ જેપી નડ્ડા સાથે 40 મિનિટ સુધી બેઠક કર્યા બાદ ચર્ચા શરૂ થઈ છે. ગુજરાતમાં પૂર્વ નાયબ મુખ્યમંત્રી અને ગુજરાત ભાજપના દિગ્ગજ નેતા નીતિન પટેલને લઈને પણ સમાચાર છે. તેમને મોટી જવાબદારી મળી શકે છે. સૂત્રોએ કહ્યું છે નીતિન પટેલને ભાજપ મોટી જવાબદારી આપી શકે છે. નીતિન પટેલને ઉત્તર પ્રદેશના ભાજપના પ્રભારી બનાવી શકે છે. ભૂપેન્દ્ર ચૌધરી સાથે મુલાકાત બાદ આ ચર્ચાએ જોર પકડ્યું છે. આ ઉપરાંત નીતિન પટેલને રાજ્યસભામાં મોકલવામાં આવી શકે છે. નોંધનીય છે કે અગાઉ મહેસાણામાં સભા દરમિયાન ભાજપના પ્રદેશ પ્રમુખ CR પાટીલે પણ આ અંગેના સંકેત આપ્યા હતા. ભૂપેન્દ્ર ચૌધરી અને નીતિન પટેલ વચ્ચે દિલ્હીમાં બેઠક થઈ હતી. મહત્વપૂર્ણ વાત છે કે યુપી ભાજપ કોર ગ્રુપે ગુજરાતી નેતાને પ્રભારી બનાવવા માંગ પણ કરી છે. આ દરેક વાત એક સંભાવના છે, પરંતુ જો મનસુખ માંડવિયા પ્રદેશ અધ્યક્ષ બને છે તો એક વાત 100% સાચી છે કે મુખ્યમંત્રીને લઈ કોઈ નવા ચૂની થઈ શકે છે. કારણ કે ગુજરાતમાં ભાજપ પાર્ટીની અંદર મુખ્યમંત્રીનો ચહેરો પણ પટેલ અને ભાજપ પ્રદેશ અધ્યક્ષનો ચહેરો પણ પટેલ જો મનસુખ માંડવિયા બને છે તો આ જો પરિસ્થિતિ સર્જાય છે તો બીજા સમાજમાં ઉકળતો જરૂર જોવા મળી શકે છે અને ભાજપને તેની ખોટ પણ પડી શકે છે. ભાજપ તેવું કદી પણ નહીં ઈચ્છે કે બંને મહત્વના પદ પર એક સમાજના લોકો હોય. એટલે કે જો મનસુખ માંડવિયાની જો માહિતી જે સામે આવી રહી છે એ પ્રમાણે થાય છે તો મુખ્યમંત્રીમાં કંઈ નવા જૂની થશે. મહત્વની વાત એ પણ છે કે નીતિન પટેલ રાજ્યસભા જશે તે લઈને પણ અટકળો છે. પરંતુ એક માહિતી તેવી પણ સામે આવી હતી કે OBC અથવા ક્ષત્રિય ચહેરો રાજ્યસભામાં જઈ શકે છે. એટલે નીતિનભાઈની વાત રાજ્યસભામાં જશે તે યુપી પ્રભારી બનશે તેની કરતાં થોડી નબળી છે. વધુ શક્યતા એ છે કે ઉત્તર પ્રદેશના પ્રભારી તેઓ બની શકે છે. આપને અમારો વિડીયો કેવો લાગ્યો જરૂરથી જણાવશો. લાઇક શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ચૂકશો નહીં. મને આપશો રજા. નમસ્કાર.